મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આજે મહાદેવના દર્શન કરવા. ફક્ત આ બધો પરિવાર અને પાછળ પણ એક ગાડી આવે છે. એ બધા બહુ કે હાલો ક્યાંક જાય, હાલો શ્રાવણ મહિનો છે અને આજે વિચાર કર્યો કે હવે ક્યાં જવું. તો બહુ ફેમસ મંદિર છે એમ કે છે બધા. હું નાનો હતો ત્યારે ગયો હતો. હવે આજ ઘણા વર્ષ પછી પાછું જવાનું થાય. બિલેશ્વર અને કિલેશ્વર બરડાની અંદર છે. તો આ બધાને દર્શન કરાવી દઈએ, આપણે ફરી આવીએ. અને આજે રવિવારનો દિવસ છે, બીજી કોઈ માથાકૂટ નથી. એટલે બપોર પછી નીકળ્યા છીએ. હવે 2-3 કલાકનો રસ્તો છે, બહુ લાંબો રસ્તો છે. એટલે જાય છીએ. ધીમો ધીમો વરસાદ છે, વરસાદ ન નડે તો સારું. વડીલો બધા સાથે છે અને એ રીતે આપણે મળતા રહીશું. નમસ્કાર મિત્રો, આજે આપણે પાછા બહાર નીકળ્યા છીએ. જેમ આપણે પહેલાં વાત થઈ એમ પણ આપણે પાછળ જોઈ રહ્યા છીએ એક રોબોસ્ટ રોકી ફોર્મેશન્સ. સૌરાષ્ટ્ર પેનેન્સ્યુલા એક આખું ફ્લેટ પેનેન્સ્યુલા છે, જેની એની જે મોનોટોની છે એ બ્રેક થાય છે હિલ્સથી. તો એવી ગિરનાર હિલ્સ તો બહુ ફેમસ છે. અને આ ટાઈપનો સીન આપણે ત્યાં હાલોલમાં પાવાગઢનો ડુંગર, પછી ગિરનાર અને આપણા વેસ્ટર્ન મોસ્ટ ટીપ ઉપર છીએ. અને આપણી સામે અત્યારે છે એક રોબોસ્ટ ફોર્મેશન ઓફ હિલ્સ, જે બરડા હિલ્સ તરીકે ઓળખવામાં આવે છે. બરડામાં નાના હતા ત્યારે આવવા જવાનું ઘણું થતું, પણ હવે આ પ્રથમ વખત લગભગ 20-22 વર્ષે પાછો બરડાની મુલાકાત લેવાનો લાવો મળ્યો છે. બરડાનું બહુ ઇકોલોજીકલ સિગ્નિફિકન્સ છે. બરડાની અંદર આ રિજિયનની ફોના ફ્લોરાને સપોર્ટ કરતો આખો આ ઓવાસિસ છે. એના ઉપરાંત જે અરેબિયન સીની નજીકમાં નજીક આ હિલ્સ જે છે એ સોલ્ટ ઇન્ક્રેસ જે છે પ્લેન્સની અંદર, એને રોકવામાં બહુ મોટો ફાળો છે. અને ખૂબ જ સમૃદ્ધ વિસ્તાર, અને આ વિસ્તારની આખી હિસ્ટ્રી અને કલ્ચરને ઇન્ફ્લુઅન્સ કરતું રિજિયનના ભાગરૂપે આ બરડા હિલ્સ આપણી સામે છે. અને બરડા, આલેચ, ગિરનાર આ બધા આપણા જૂના બધા સમૃદ્ધ રિસોર્સિસ છે. અને એવી જ આપણે આજે બરડાની અંદર આજે આપણે કિલેશ્વર મહાદેવની મુલાકાત લેવાનું છે. ફેમિલી બધું સાથે છે, એટલે આપણે બધું પ્લાન ઓછું રાખશું અને ફરવામાં વધારે ધ્યાન રાખશું. તો સાથે મળીને ફરતા રહીશું.